રિમોટથી પણ સ્ટાર્ટ થશે. પુશ બટન સ્ટાર્ટ પણ આપેલું છે. ઇકો મોડની અંદર આ વાહન છે એ સિંગલ ચાર્જમાં 120 કિલોમીટર સુધી તમને રેન્જ આપે છે. 64, 67, 68, ઓકે, ઓલમોસ્ટ 70. વાહ, રાઉન્ડ ટાઈપ મિરર. સો બેનલિંગ શોરૂમમાં આવી ગયો છું. તો રાકેશભાઈ આજે આપણને બધી ડિટેલ્સ આપશે શોરૂમની. તો રાકેશભાઈ બતાવો થોડુંક. નમસ્કાર. બેનલિંગ કંપની 2019થી કાર્યરત છે. ગુડગાંવ આધારિત કંપની છે. આલ્ફા ની અંદર આખા ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં, રાજકોટમાં આપણે પહેલો શોરૂમ સ્ટાર્ટ કરેલો છે આ મહિનાની 1 તારીખથી. તો હવે આપણે એક એક મોડલ જેટલા અવેલેબલ છે એની ડિટેલ્સ છે. તો ચાલો રાકેશભાઈ. ફર્સ્ટ મોડલ છે, બેઝિક મોડલ છે. બેઝિક મોડલમાં 250 ઇલેક્ટ્રિક મોટર આવે છે. પ્લસ ઇકો મોડની અંદર આમાં 40 કિલોમીટરની રેન્જ મળે છે. સેકન્ડ મોડલ છે ફાલ્કન. 60 વોલ્ટ 24 એમ્પિયરની બેટરીની અંદર ઇકો મોડની અંદર તમને 70 કિલોમીટરની રેન્જ મળે છે. એમાં મોટા બેટરી પેકવાળું મોડલ છે ફાલ્કનનું. એની અંદર 60 વોલ્ટ 30 એમ્પિયરની બેટરીમાં તમને ઇકો મોડની અંદર 80 કિલોમીટરની રેન્જ મળે છે. આ જે 3 મોડલ છે, 3 મોડલ લો સ્પીડના છે, જેમાં લાયસન્સની, હેલ્મેટની કે પાસિંગ નંબરની કોઈ રિક્વાયરમેન્ટ રહેતી નથી. હાઈ સ્પીડની અંદરનું મોડલ છે આ ઓરા મોડલની અંદર તમને નોર્મલ જે અત્યારે આઈસી એન્જિનના જે રનિંગ મોડલ છે એમાં જે ફીચર્સ મળે છે એ ફીચર આ ઇલેક્ટ્રિક વ્હીકલની અંદર તમને અવેલેબલ છે. ફર્સ્ટ આપણે શરૂઆત કરીએ તો ટાયર છે એ 12ની સાઇઝના 90 રેડિયલ ટાયર છે. મેગ્વિલ સાથે ડિસ્ક બ્રેક અને બાઇકમાં જે રિજિડ ટેલિસ્કોપિક સસ્પેન્શન છે એ તમને આમાં અવેલેબલ છે. હબ મોટર છે. હબ મોટર 1200 વોટ પાવર આઉટપુટ વાળી છે. એમાં પીક પાવર છે 2.52 કિલોવોટ એમ્પિયર. બેટરી કેપેસિટી છે 72 વોલ્ટ 43 એમ્પિયરની આવશે. 3.94 કિલોવોટ એમ્પિયર. પ્લસ ગાડી છે એ 3 રીતે સ્ટાર્ટ થશે. રિમોટથી પણ સ્ટાર્ટ થશે. પુશ બટન સ્ટાર્ટ પણ આપેલું છે. સાથે સાથે કન્વેન્શનલ કીના સેટઅપથી પણ વાહન છે એ ચાલુ થાય છે. ટોટલ 4 મોડ આપેલા છે. ઇકો મોડની અંદર આ વાહન છે એ સિંગલ ચાર્જમાં 120 કિલોમીટર સુધી તમને રેન્જ આપે છે. નોર્મલ વાહનના ફીચર્સની જેમ યુએસબી ચાર્જિંગ પોર્ટ પણ આપેલો છે. વ્હીકલ છે એ સ્કૂટરમાં અંડર સ્ટોરેજમાં ડેકી આપેલી છે. એ પ્રમાણે ડાયરેક્ટ તમારે ચાર્જ કરવું હશે તો પણ થશે. અને રિમૂવેબલ બેટરી પેક છે. બેટરી રિમૂવ કરી
અને તમે ઘરમાં પણ લેપટોપ ચાર્જર લગાવીને ચાર્જ કરી શકશો. વ્હીકલમાં સેફ્ટી સિસ્ટમ આપેલી છે. વ્હીકલ લોક હોય ત્યારે કોઈ વ્યક્તિ એને આંખ અડાડશે તો એલાર્મ આપશે. પ્લસ વ્હીકલને કોઈ ડ્રાઈવ કરવાની કોશિશ કરશે કી વગર તો એના વ્હીલ છે એ લોક થઈ જશે. આ મોડેલની અંદર બેટરીની 3 વર્ષની વોરંટી આવે છે, મોટરની 2.5 વર્ષની, કંટ્રોલરની 2 વર્ષની અને ચાર્જરની 1 વર્ષની વોરંટી આવે છે. પ્લસ ટોટલ 6 કલર આ મોડેલની અંદર અવેલેબલ છે. વ્હાઇટ, શાઇનિંગ રેડ, શાઇનિંગ બ્લુ, મેટ બ્લેક, મેટ પર્પલ અને શાઇનિંગ ગ્રે એમ ટોટલ 6 કલર અવેલેબલ છે. ઓકે ફ્રેન્ડ્સ, તો બેન્ડલિંગ કંપનીનું ઓરા મોડલ જે હાઈ સ્પીડ કહેવાય છે આપણી સામે છે. આજે તો ટેસ્ટેડ લઈએ તો સૌથી પહેલાં તમને કીનું થોડુંક ઇન્ટ્રોડક્શન આપી દઉં. 2 કી અવેલેબલ છે, રિમોટવાળી અને કન્વેન્શનલ જે રેગ્યુલર આપણે આવે છે. ઓકે, તો બાઇકને પહેલાં અહીંથી આઈ મીન સ્કૂટરને અહીંથી અનલોક કરી શકાય છે. યુ કેન સી અહીંયા સાઉન્ડ તમને ખબર હશે. હવે અહીં પુશ બટન બી કાર્ડની સિસ્ટમ આપેલી છે અને તમે આ બી યુઝ કરી શકો છો. તો ચલો આપણા કર્યું. હવે એક પુશ બટન બી આપણે કરી શકીએ છીએ. અધરવાઇઝ યુ કેન કન્વેન્શનલ સિસ્ટમ બી તમે કરી શકો છો. તો સૌથી પહેલાં તમે જોવો તો પી લખેલું છે. આઈ મીન કે જે સ્ટાર્ટ કરો ત્યારે તમે પાર્કિંગ મોડમાં ઓટોમેટિકલી હોય છે, તો એના માટે તમારે લેફ્ટ સાઈડનું બ્રેક અને પી લખેલું છે રિમૂવ કરવાનું, આઈ મીન સ્ટાર્ટ કરવા માટે. અહીં તમે 4 મોડ આપેલા છે, 1 2 3 4. તો મોડ આપણે સેટ કરી શકીએ છીએ. હું લાસ્ટ હાઈ સ્પીડમાં ટેસ્ટ કરશું આપણે. તો ચાલો, સો ડાયરેક્ટ 4th મોડ જે ટર્બો મોડ કહેવાય છે, તો એમાં આપણે છીએ અત્યારે રાઈટ નાઉ. ઓકે, સો 35 તો છે ઓલમોસ્ટ સ્પીડ. સ્કૂટર એકદમ સાયલેન્ટ છે ફર્સ્ટ ઓફ ઓલ. તો પરફોર્મન્સ વાઇઝ જોઈએ આપણે હમણાં. અધરવાઇઝ સીટ હાઇટ થોડીક ઓફ છે, બટ ઇટ્સ ઓકે, બહુ ખાસ ઇસ્યુ નથી. અને કમ્ફર્ટ સારું છે. ઓકે, હાઈ સ્પીડ પરફોર્મન્સ, પીક ટોર્ક છે બહુ સારો છે. ઓકે, સ્પીડ અત્યારે ઓલમોસ્ટ 60, યા 62, 63, 64, 67, 68. ઓકે, ઓલમોસ્ટ 70. વાહ, પરફોર્મન્સ ઇઝ ટુ ગુડ. અને બ્રેક બી બહુ સારી છે, ફ્રન્ટ એન્ડ રિયર ડિસ્ક બ્રેક. યસ, બોથ ડિસ્ક બ્રેક અને 12 ઇંચના ટાયર છે, ટ્યુબલેસ. ફ્રન્ટમાં ટેલિસ્કોપિક સસ્પેન્શન, તો એ ગુડ છે, બહુ સારું કહેવાય. અને એકદમ ફ્રી ચાલે છે. યસ, સિટિંગ પોસ્ચર સારું છે, પરફેક્ટ ફોર સિટી રાઇડ. યસ, અને એકદમ સાયલેન્ટ છે સ્કૂટર બી. બટ જે પીક ટોર્ક છે બહુ સારું છે અને બ્રેક કમ્ફર્ટ બી બહુ સારું છે. ઓવરઓલ ગુડ પ્રોડક્ટ છે ઓવરઓલ જોવા જઈએ તો. યસ, ડિઝાઇન ઇઝ ઓલ્સો ગુડ. મટીરિયલ બી બહુ સારું છે યુઝ કરેલું, પ્લાસ્ટિક એકદમ ફિનિશિંગ વાળું. રાઉન્ડ ટાઈપ મિરર, સો પરફેક્ટ છે. સો એઝ કમ્પેર ટુ અધર સ્કૂટર પરફોર્મન્સ વાઇઝ બહુ સારું છે. જે 17 ટોપ સ્પીડ આપે છે, યુ કેન સી. અને પીક ટોર્ક બહુ સારો છે. યસ, ગુડ પીક ટોર્ક. અને બ્રેક બી બહુ સારું છે, કંટ્રોલમાં આવી જાય છે સ્કૂટર. બાકી બૂટ સ્પેસ ઇઝ ઓલ્સો ગુડ. ચાર્જિંગ પોઈન્ટ બી આપેલો છે એઝ યુઝ્યુઅલ. યસ, ઇટ્સ ટોપ સ્પીડ. ઓ
સો મસ્ટ વિઝિટ કરજો એક વખત બેન્ડલિંગ સ્કૂટર. ઓકે, રાઠોડ ચેમ્બર્સ. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સો અહીંથી તમે લોક કરી શકો છો. યુ કેન સી. સો ઓવરઓલ ગુડ પ્રોડક્ટ યુ કેન સી. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે વિડીયોમાં બધી ડિટેલ્સ આપી દીધી. તો વિડીયોમાં તમને કંઈ બી ડાઉટ હોય તો તમે ફેસ ટુ ફેસ લાઈવ શોરૂમ આવી શકો છો. ટેસ્ટ રાઇડ બી અવેલેબલ છે, બરોબર ને રાકેશભાઈ? તો થોડું હા, આ તમામ મોડલ ટેસ્ટ રાઇડમાં અવેલેબલ છે. અને એ સિવાય અમારું એડ્રેસ છે આલ્ફા ઈવી, ગોંડલ રોડ, પાસપોર્ટ ઓફિસની સામે, રાઠોડ ચેમ્બર, શોપ નંબર 2, રાજકોટ. ઓકે, તો ખાસ એકવાર વિઝિટ કરજો શોરૂમનો. અને મોબાઈલ નંબર સ્ક્રીનમાં ડિસ્ક્રિપ્શન મળી ગયેલો છે, તો તમે કોલ બી કરીને આવી શકો છો. ઓકે, તો એકવાર ખાસ વિઝિટ કરજો બેન્ડલિંગ. ઓકે, તો નેક્સ્ટ વિડીયોમાં મળશું. રાકેશભાઈ, થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ.